આને કેવું પડે પણ આપણામાં ફેર છે આપણામાં હું ઘણી વખત કહું છું આમ શેઠો બેઠો બેઠો રોતો હોય ને દેવી આવે ને અહીંયા હાથ પાડી બોલાવ અહીંયા આવતર બેટા રો દેવી અહીંયાથી બોલાવે આવા ઘણી ઠેકાણે દાખલા જોયા છે ખુજના નાખી ગઢ પાવાની દેવી જોતી હતી મારા સાપાનગર શહેરમાં કોઈ દુખ્યું તો નથી ધીરે ધીરે જોતા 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 રાજની માલિકા રંગ में હવે સાપાનગર ની રાણી ભલામાં કોઈ ખાલ ખોલ નહીં રંગ મેલી માલિકા રાણી મંગળા આર્થિક રાત નો ગજરો આખી માલિકા ટ ટ ટ બાહુડા પડે છે હુઆ પાએ રોવાની જરૂર નથી પટિયાર પાસે રોવાની જરૂર નથી હું ઘણી વખત કહું છું જગત દેખાવ ન કરતા આ હુડું બતાવો ને તો આને બતાવજો કોઈ જોવે નહીં ને કઈએ રોવું પડે કદાચ કોક જોવે ને તો કોક માણસ આના રાખી દી અહીંયા કદાચ મને દુઃખ હોય મારી આંખમાં આહુડ પાડે ને તો તમે 50 જણા ઊભા થઈને કહો કે ભાઈ સાનો લઈ જા શું વાત છે માણા દેખે ને તો એ નહીં રોવાનું આખું જગત હુઈ ગયું હોય ને અને દોસ્તો તમારા ઘટમાં દુઃખ હોય ને કોક દીકજો અડધી રાતે અહીંયા દરવાજો ખોલીને આ ટેઢલી આહુડું પાડી દીધું અને આહુડાનો જો હિસાબ ન થાય ને તેથી મારા બાપ લખા દીવાની દીવીને કોઈક લાગે આહુડું જગતને નો બતાવાય દીવીને બતાવાય તઈ રાણી મંગળા આખી માલિકાની ટપ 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 આહુડા પડે કોણ સાની રાખવા જાય પાવાની દેવી દેખી ગઈ ઓહો મેરી મંગળા એસી વર્ષની ડોહલડી હાથમાં ખોખલી લાગડી રાણી મંગળાના મેલમાં જઈને ઊભી રહી મંગળા રાણી રોતા માથે હાથ મૂક્યો કે હે બેટા મારી દીકરી દેવી કેવા શબ્દ કહે છે સાંભળજો સાપાનગર જેવું રાત આ દેહળ રાજા જેવો તારે ધણી કરની માલિકા હું કરુડી બેઠી મારી મંગળા સાપાનગર જેવું રાજ દેહળ જેવો તારે ધણી અને કરની માલિકા હું કારુડી બેઠી બેઠા અડધી રાતે સેના આહુડા પારસ મને કારુડીને વાત તો કહી મધલી રાજનો કેદાર ઓલો નરસિંહ મહેતા કેદાર રાગ કરતા ને ભગવાન આવતા એટલે કીધું મારી તું તો મારો મધલી રાજનો કેદાર મારી દીકરી સાપાનગર જેવું રાજ દેહળ જેવો ધણી કરની માલિકા હું પાવાની દેવી બેઠી છું કેમ રોસ તો એ રાણી મંગળા બોલી દી આલા બોલ મળે આ આહુડું તારેથી ક્યાં અજાણ્યું છે મારું આહુડું તારેથી ક્યાં અજાણ્યું છે મારી મંગળાએ કીધું મળે આ પાટલીએ
વાતડીએ મળે શબ્દ હિંજા જેવા છે મારા દુખડાની વાત એ જો વનમાં જઈ કરું ઓલા વનના જાણવા અરે દક્ષિણ વનમાં જઈને મારા દુઃખની વાત કરું માણા તો રોવે પણ વનના ઝાડવા રોવે મળી કદી પાવની દીવી એને કહું સમય રોકાવે ભાઈ સમજી ભાઈ રોવાનો કોઈને શોભ ન હોય સમય રોવડાવે છે સમય બલવાન નહીં પુરુષ બલવાન अर्जुन ने काबे मीटिया वही धनुष वही बाण आया जे देवी जमवा उतरी છે ટંકારાની જગ્યામાંથી રાહ જોઈને બેઠી છે અમારે કૈલાસભાઈ હમણાં 5 હાથીથી આ ગૌશાળાએ આવ્યા હતા ને બેઠા બેઠા રોવા માંડ્યા કે ભાઈ મારો બાપ બેઠો તો तुमने राज कराया છે સુખની સુખની ખબર નથી પડવા દેતી પણ હગાય મેનો દારા કોઈ નોરી બાપ યોગીઓ પટિયારા યોગીઓ તઈએ મારા બાપ લખા ભીમની દીવી મારા બાપ રવાની દીવી એ મારા કૈલાસિયા 100 મહિનાનો બાળો છે હજી 100 મહિનાના બાળાનું બાવડું ચાલી વસવીનો વ્યવહાર અને એક દી મારો કડવો રોઈ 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 શું બેટા એની બોલી નો મન મુઠી કરું કોદને અને બેટા હમણે ઘડી ખેલા તમારે આલાભાઈ કીધું ને કે મારી બાપ મેલી દીયો ગયો છે મારા બાપ લખા ભીમની દીવી નથી ગઈ અને બેટા કદાચ નબાપાનો તો બાપ નો બની જાવ અને મારી વસ્તીના તો આફુડા નો ને એક દી ટંકારાની જગ્યા માથે જોઈને મારી વસ્તીના જો મનની નો કરી દઉં ને બિલબિલ લખાતી મને બિલબિલ કદાચ વનમાં જઈ મંગળ મારા દુઃખની વાત કરું ને વનના ઝાડવા રોવે ને કદાચ શમશાનમાં જઈ અને દુઃખની વાત કરું ને શમશાનના ભૂતડા રોવે એવું દુઃખ છે એ મારી પાવાની દીવી બોલી મારી દીકરી એક ફેરે બોલતો बढ़िया मोटे से हाँ बोलूं से कहा हाँ पर बड़े बड़े माया हाटू रोती नदी धन हाटू रोती नदी मेरी
ભલે માયા હાટું એ રોતી નથી ધન હાટું એ રોતી નથી ભલે માયા ધન દોલત ખેતર ખોડ્યા વાડિયું હાટું નથી રોતી તારા હાટું રોઉં છું શબ્દ સમજો મારી પાવાની દેવી તારા હાટું રોઉં છું ઓહ કેવડો શબ્દ અરે મારી મગડા મારા હાટું ગા મારી મારા હાટું શું કામ કે હાંભર મારી આ દેહડ રાજા મંગળા રાણી મારા હોતા હોડ હોડ રાણી છે પણ હોડ હોડ રાણીએ તારો દીવો કરે એવું કોઈ નહીં તારો દીવો કરે એવું કોઈ નહીં તારા મઢડામાં વાસી દીવું વારે એવો સોળવો કોઈ નહીં આ દેહડ રાજા અમારી તો કાલ આખી વિષય જાય છે પછી તારો દીવો કરે એવું કોઈ નથી તારા હાથમાં રહું છું જગ્યા માં મારી માં લાડુ રોયા હતા કેવા છે મારી માં લાડુ ના થોડિયા રમણ દેવી ઘણા એમ કે હવા પાલી બાઈજરા હાટુ રોયા હતા ના વાતમાં હંજામમાં ફેર છે હવા પાલી બાઈજરો ગયો ને મારી તો કામમાં માંગી એવું તો બીજું થઈ જાય પણ મને ઓરતો તો મારી પાવાની દેવી મારી હકદરી તારો છે આજ તો ઝૂંપડાની માલિપાથી હવા પાલી બાઈજરો ગયો કાલ બચી માથા કોઈ રૂમાને મારી દેવી તું જોતી રે મારા બાપ લખા બીમારી અરે આજ તો હવા પાલી બાઈજરો ગયો પણ મને ઓરતો ઈ છે કાલ અતાર આડી ડોટ ફૂડા ને મળી એના માથે એરું માંડે અને જો તું મારી જોતી રે પણ લાડુડી ને ઈ ઓરતો સસરી રામપરની જગ્યા માથે પંજો છે ભાઈ અશોકભાઈ પંજો પાડી અને બેઠી છે બેટા કોઈ રાવા લાગે કોઈ બેઠા લાગે જો તમ પર રોષ જો વટવા દઉં મરી નાગડી બની ધરું મારી હોડ હોડ રાણીએ તારો દીવો કરે એવું કોઈ નહીં મારી પાવાની દેવી બોલી ભાઈ આ તો દયાનો સાગર છે મારી મંગળા દેહડ રાજા કાયમ આવે છે ધૂમ દીવા કરે છે પડદે વાતું કરું છું પણ બેટા મારા દેહડે આ કોઈ દી માંગણી માંગી નહીં મને પાવાની દેવી પાઈ કોઈ દી માંગણી માંગી બેટા મારા દેહડે કોઈ દી માંગણી નો માંગી અને હા ભાઈ આજ તે માંગ્યું છે ને એક દીકરો તારી માંગણી નો
પાવાની દેવી બોલું છું સાંભળ બેટા એક દીકરો તારી માંગણી નો અને બીજો દીકરો મારી પાવાની દેવીની મોજ એક તે માંગ્યો ને તારી માંગણી નો અને બીજો દીકરો મારી કારુણીની મોજ નો અને બેટા 9 મહિના 13 દાડાનો સમય થાય અને જો એક નાયરે જો બે દીકરા દઉં ને તો માનજી મે કારુણી દીધા હોય દેવી દીકરા દીએ ને હીરા જેવા દીએ ભાઈ હા એના પ્રકાશ પડે જગતમાં એના પ્રકાશ પડે એનું અંજવારું પડે દેવીના દીધેલા હોય 100 મહિને જામીન ગોતવા પડે ને એ માંડી દેવાનું આપણા પાપ કરી દીધા દેવી દીકરા દીએ હીરા જેવા દીએ બેટા દીકરા તો 9 મહિના 13 દીએ દે પણ એના નામ કારુણી આઈ દેતી જાવ દેવી દીએ ને નામાધારી દીધી બેટા મોટો દીકરો દઉં એનું નામ સુશાસક રાખજી બેટા મોટો દીકરો દઉં એનું નામ સુશાસક રાખજી અને જે બીજો નાનો દીકરો દઉં ને એનું નામ માળવો રાખજી માળવો સુર ભજના લિયા હોમની દેવી બોલી કોઈ દેવી બોલે સતીના શબ્દ કોઈ દી જાય હું તો મારી નાયક ને ઈ કહું છું દેવી કોઈ દી બોલી બીજું ન બોલે અને સતીના શબ્દ કોઈ દી જાય નહીં કારણ કે આ તો માં છે દેવી કહેવાય શક્તિ કહેવાય પણ તમને દાખલા દઉં કે આ ભારતની માલિકાઓ સૌરાષ્ટ્રની અંદર એક સતી નારી બોલી છે ને એના શબ્દ નથી ગયા એક સતી નારી બોલે ને એના શબ્દ ન જાતા હોય તો દેવીના શબ્દ જાય આમાં ઘણાય ના એમ થાય સતી નારી બોઈને પારી દીધું દાખલા છે કોક જુનાગઢ જઈને જોઈજો હજારો મણની શિલા એમને પીંગાય છે પંજા ઉપર ત્યાં રાણક દેવી હાસુ કાકા એમ હાથ દેવા નતા આવ્યા પણ જઈએ સોલંકીઓની ફોજ આવી રાગ ખેંગાર મરાણા ને જુનાગઢના રાજા રાગ ખેંગાર ઈ મરાઈ ગયા જેનું ધરતી મસ્તક કપાઈ ગઈ અને તઈએ જુનાગઢના કિલ્લા માથે ઊભા ઊભા ઈ રાણક દેવી સતી બોલ્યા હતા આમ ક્યાં કરવા સામે જોયું મુખમાંથી નીકળી ગયો ખરાબ નીકળી ગયો અરે તું તો વાદળ થી વાતું કરે ઈ મરતા ઠારા ખેંગાર ને એ તું ખરડી નહીં ખાંગો કાનો પડે ઊંચો ગઢ ગિરનાર વાદળ થકી વાતું કરે પણ મરતા જોતા રાખ ખેંગાર ને તું ખરડી ખાંગો કાનો પડે મુખમાંથી આજે આ શબ્દ નીકળો ને આખો જુનાગઢ ડુંગર દહાણો ખાલી શબ્દ પડ્યો ત્યાં ડુંગર દહાવા માંડ્યો
અને પછી કિલ્લા ઉપર ઊભા ઊભા વિચાર થયો કે ઓહો ધણી તો મારો જ મૂક્યો છે, આનો શું વાંક? અને જો આ ગિરનાર છે ખરડીને ખાંગો થઈ જાય ને તો જુનાગઢની જાત્રા મટી જાય. અને તઈએ ઊભા ઊભા અહીંયા આમ પંજો કર્યો ત્યાં મેલમાંથી અરે ઈ તો ભાંગ છે ગયા ભવનાથનો મેળો. હવે અહીંયા ઊભા ઊભા આમ ખાલી હાથ લાંબો કર્યો હજારો મણની શિલા અટકી ગઈ. આ કોઈ ખાલખોલ વાત છે? મર્દ કા બોલ, મર્દ કા તોલ, ઓલ કા બોલ. મર્દ માણસ છે કેમ ખબર પડે? એના બોલ ઉપર ખબર પડે. હાજે શું વાત કરે ને હવારે શું વાત કરે એની જગતમાં નામ નો રહે. કદાચ માથા કપાઈ જાય તો ભલે કપાઈ જાય, પણ બોલી બીજું બોલાય નહીં. ઈ મિત્રો ગઢ પાવાની દેવીએ કીધું બેટા એક નહીં એક નાઈને બે દઈશ. એકનું નામ સુભાષક રાખજે, નાનો દીકરો દઉં ને એનું નામ બાળો રાખજે. અને બે દઉં છું એનું કારણ છે બેટા શું? મોટો દીકરો તારો રાજ ભોગવે. બેટા મોટો દીકરો છે ને આ રાજ ભોગવશી, અને નાનો દીકરો બાળો રહ્યો ને મારી ભક્તિ કરશે. મારી નાય દેવીએ કીધું કે 9 મહિના 13 દાડાનો સમય થયો. રાણી મંગળાની આ દૂધના પીણ જેવા બે પૂરો. પછી તો દિન ગણગણા માસ ગયા વરહે આતરિયા. સમયને જાતા વાર નો લાગે. બાળો હતો 100 મહિનાનો થયો ભાઈ. પણ 100 મહિનાનો બાળો ઘોડિયાની માલિકા હમલા કરતો હતો. ઘોડિયાની માલિકા હમલા કરતો હતો. પાવાની દેવી પાવાના ડુંગર માથેથી જોડો બા મારા બાળવા અને જાજામાં બેટા તઈએ પાવાની દેવી એમ થયું કે લાવને રાણી મંગળા પાસે જાવ ને બાળો ઘડી પર રમાડવા માંગો. અને 80 વર્ષની જોરની બની રંગમહેલની માલિકા રાણી મંગળા પાસે જઈને ગઢ પાવાની દેવીએ કીધું શું કીધું? અરે દેલે રાણી માને બાળો રાજા, દેલે રાણી માને બાળો રાજા. અરે દેલે રાણી માને બાળો રાજા, દેલે રાણી માને બાળો રાજા.
બાળાને રમાડે છે પણ ભાઈ આ તો 100 મહિનાનો બાળો 100 મહિનાનું છોકરું એને શું ખબર પડે બાળો રોવા માંડ્યો તો એ પાવાની દેવીએ કીધું સાનો રે